Okay, so guys, this is our first introduction lecture of comprehensive English grammar course, spoken English course, right? અને જો મનમાં એવો વેમ હોય ને કે ઇંગ્લિશનો મને એ પણ નથી આવડતો, હું ઇંગ્લિશ કઈ રીતે શીખું, તો એ વેમ કાઢી નાખજો. કારણ કે ઇંગ્લિશ એક ભાષા છે, કોઈ રોકેટ સાયન્સ નહીં, બરાબર? રોકેટ સાયન્સ કદાચ શીખવું હોય તો તમારે બેઝિક નોલેજની જરૂર પડે, એક્સપર્ટીઝની જરૂર પડે, પણ ઇંગ્લિશ એક ભાષા છે. આપણે બધા ગુજરાતી ભાષા બોલીએ છીએ, હિન્દી ભાષા બોલીએ છીએ, આપણને કોઈ દી તકલીફ નથી આવી ભાષા બોલવામાં, રાઈટ? તો ઇંગ્લિશમાં પણ નહીં આવે, ટ્રસ્ટ મી. કેમ? તો કે આપણે ભાષા બોલીએ છીએ હિન્દી અને ગુજરાતી, એની આપણને ડેઇલી રેગ્યુલર લાઈફમાં પ્રેક્ટિસ હોય છે. આપણે ગુજરાતી ભાષાના શબ્દો ક્યાંયથી ગોતવા જવા પડતા નથી, આપણે ગુજરાતી ડિક્શનરી ખોલવી પડતી નથી કાંઈ ભાષા બોલવા માટે, કે ગુજરાતી ગ્રામર લઈને પણ નથી બેસવું પડતું ગુજરાતી બોલવા માટે. કેમ? તો કે આપણી જીભને એ વસ્તુ બોલવાની ટેવ છે, એટલા માટે સરળતાથી ફ્લુઅન્ટલી આપણા મુખારવિંદમાંથી એ ભાષા બોલાઈ જાય છે, ભાષાના શબ્દો વાક્યો બોલાઈ જાય છે. પણ ઇંગ્લિશ શીખવા માટે લોકોએ એક હાઇપ બનાવેલી છે કે તમારે આ કોર્સિસ કરવા પડે, આ વસ્તુ કરવી પડે, ટેન્સીસ શીખવા પડે, ગ્રામર શીખવું પડે, તો જ તમે ઇંગ્લિશ શીખી શકો. અને એ પણ ઇંગ્લિશ તમે ફ્લુઅન્ટલી તો ના જ શીખી શકો જો તમારે પાસે ગુજરાતી બેકગ્રાઉન્ડ છે, તમારું ઇંગ્લિશ મીડિયમ નથી સારું. ટ્રસ્ટ મી, તે ઓલ આર ફેક. બિકોઝ ઇંગ્લિશ એક કન્સિસ્ટન્ટ પ્રેક્ટિસ છે. રેગ્યુલર જો આ વસ્તુની પ્રેક્ટિસ કરશો તો ઇંગ્લિશ કોઈ રોકેટ સાયન્સ નથી. ઇંગ્લિશ લેંગ્વેજ શીખવા માટે 3 વસ્તુ મોસ્ટ આઈએમપી છે. નંબર 1, એ ભાષાનું શબ્દ ભંડોળ, ઇંગ્લિશની વોકેબ્લરીઝ, કે જે ડેઇલી 5 વોકેબ્લરી આપણે અહીંયા કરવાના છીએ. 5 નવા શબ્દો કે જે આપણી ડે ટુ ડે લાઈફમાં, રેગ્યુલર લાઈફમાં યુઝ થતા હોય, અને એ શબ્દોને આપણે ઇંગ્લિશ ભાષા સાથે કનેક્ટ કરીને આપણે આપણી ઇંગ્લિશને વધુ સ્ટ્રોંગ બનાવવાની છે. નંબર 2, ઇંગ્લિશ શીખવા માટે ઇંગ્લિશ સ્પીકિંગની પ્રેક્ટિસ બહુ જરૂરી છે. તો ડેઇલી હું એવા ક્વેશ્ચન પૂછીશ જેના આન્સર તમારે મને સ્પીકિંગ, મોઢેથી બોલીને આપવાના રહેશે. તો તમારે આન્સર ચેક કરાવવા હોય તો સ્ક્રીન પર વોટ્સઅપ નંબર છે, તમે એ ક્વેશ્ચનના આન્સર રેકોર્ડિંગ કરીને પણ મને મોકલી શકો છો. આઈ વિલ ચેક ઇટ પર્સનલી, અને જે કાંઈ ચેન્જીસ હશે આઈ વિલ ટેલ યુ. ઓકે, ધેન આફ્ટર વોકેબ્લરી કમ્પ્લીટેડ, ડેઇલી પ્રેક્ટિસ કમ્પ્લીટેડ, પછી આવે છે મેઇન ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઓફ લર્નિંગ ઇન ઇંગ્લિશ ઇઝ ઇંગ્લિશ ગ્રામર. હા, જો આપણી પાસે શબ્દો છે, પ્રેક્ટિસ છે, પણ એ ઇંગ્લિશ બોલવું કઈ રીતે, એના સેન્ટેન્સના સ્ટ્રક્ચર નહીં ખબર હોય તો કદાચ આપણે ઇંગ્લિશમાં ક્યાંક ને ક્યાંક કાચા રહી જઈશું, અથવા તો આપણે ઇંગ્લિશ એક કરેક્ટ મેનરમાં નહીં બોલી શકીએ. કુલ 15 થી 16 જેટલા ચેપ્ટર છે, બહુ વધારે નહીં. આપણે ઇંગ્લિશ એટલું શીખવું છે જે આપણને રેગ્યુલર લાઈફમાં કામ આવે, આપણી કોમ્પિટિટિવ એક્ઝામમાં કામ આવે, એટલું જ ઇંગ્લિશ આપણે શીખવું છે. આપણે કોઈ એક્સપર્ટ નથી બનવું ઇંગ્લિશનું, રાઈટ? તો ઇંગ્લિશ ગ્રામરમાં કુલ 15 થી 16 ચેપ્ટર આપણે કરવાના છીએ. નંબર 1 ચેપ્ટર ઇઝ નાઉન, નામ. મતલબ કે મીના ઇઝ અ બ્રેવ ગર્લ, રાઈટ? તો મીના ઇઝ નાઉન, મીના એક નામ થયું. હવે જે નામના અર્થમાં વપરાય, નામના બદલે વપરાય, એને પ્રોનાઉન કહેવાય, સર્વનામ. ફોર એક્ઝામ્પલ, શી ઇઝ અ બ્રેવ ગર્લ, તો શી એક પ્રોનાઉન થયું. જેમ મીનાના અર્થમાં, મીનાના બદલે વપરાય છે, ધેટ ઇઝ પ્રોનાઉન. નંબર 3 આર્ટિકલ, એ, એન અને ધ. ધીસ ઇઝ અ બોય, ધીસ ઇઝ એન એલિફન્ટ. તો આ એ, એન અને ધનો ઉપયોગ કઈ રીતે કરશું આપણે ઇંગ્લિશમાં, ધેટ વી વિલ લર્ન. ધેન આફ્ટર પ્રેપોઝિશન, કોઈ પણ ઓબ્જેક્ટ છે, કોઈ પણ વસ્તુ છે, વિષય છે, એની સ્થિતિ દર્શાવવા માટે પ્રેપોઝિશન વપરાય. ફોર એક્ઝામ્પલ, કાવ ઇઝ અંડર ધ ટ્રી, ગાય વૃક્ષની નીચે છે, તો અંડર ઇઝ અ પ્રેપોઝિશન. નંબર 5 કન્જંક્શન, બે વાક્યોને જોડતો જે શબ્દ હોય તેને કન્જંક્શન કહેવાય. ફોર એક્ઝામ્પલ, ધીસ ઇઝ બોય એન્ડ ધીસ ઇઝ ગર્લ, આ એક છોકરો છે, આ એક છોકરી છે, બંનેને જોડ્યા એન્ડ, એન્ડ ઇઝ અ કન્જંક્શન. સિમ્પલ. નેક્સ્ટ ચેપ્ટર ઇઝ વર્બ્સ, ક્રિયાપદ. કોઈ પણ શબ્દમાં ક્રિયા થતી હોય તો એ ક્રિયાને દર્શાવવા માટે વર્બ્સનો ઉપયોગ થાય છે. ફોર એક્ઝામ્પલ, બોયઝ આર પ્લેઇંગ ઇન ધ પ્લેગ્રાઉન્ડ, છોકરાઓ રમતના મેદાનમાં રમી રહ્યા છે, તો પ્લેઇંગ એ એક ક્રિયાપદ થયું. પ્લે મતલબ રમવું. તેના આફ્ટર એડજેક્ટિવ, મતલબ કે વિશેષણ, કોઈ નામના અર્થમાં વધારો કરે તેને વિશેષણ કહેવાય. ફોર એક્ઝામ્પલ, ધીસ ઇઝ અ હાઉસ, એ સિમ્પલ વાક્ય, આ એક ઘર છે. ધીસ ઇઝ અ બિગ હાઉસ, આ એક મોટું ઘર છે, તો બિગ ઇઝ એન એડજેક્ટિવ, રાઈટ? બિગ એક વિશેષણ છે. એડવર્બ, ક્રિયાના અર્થમાં વધારો કરે એને ક્રિયા વિશેષણ કહેવાય. તેના આફ્ટર મોડલ ઓક્ઝિલિયરી વર્બ્સ, સહાયકારક ક્રિયાપદો, એમ, ઇઝ, આર, વોઝ, વેર, એ બધા સહાયકારક ક્રિયાપદો. ડિગ્રી ઓફ કમ્પેરિઝન, બે વસ્તુ હોય, બે વ્યક્તિ હોય, એની કમ્પેરિઝન કરવામાં આવે, એમની સરખામણી કરવામાં આવે, તો એને ડિગ્રી ઓફ કમ્પેરિઝન કહેવાય. ફોર એક્ઝામ્પલ, મગન ઇઝ ક્લેવર ધેન છગન, મગન છગન કરતા હોશિયાર છે, તો મગન અને છગનની સરખામણી કરી, તો આ ડિગ્રી ઓફ કમ્પેરિઝન. પછી ક્વેશ્ચન ટેગ, ખાલી જગ્યા. ધેન આફ્ટર ટેન્સ, ટેન્સ બાય ધ વે આપણે નંબર 1 ચેપ્ટર હશે આપણું, બટ ટેન્સ
એક્ટિવ પેસિવ જે ટેન્સની સાથે જ કમ્બાઈન થઈને આવે છે, બટ આપણે એક્ટિવ પેસિવ અલગથી જોવાના છીએ, જેથી વધુ ઇઝીલી આપણે સમજી શકીએ. ધેન આફ્ટર ડાયરેક્ટ ઇનડાયરેક્ટ. કોમ્પ્રિહેન્શન મતલબ કે કોઈ પેરેગ્રાફ હોય તો એને અલગ અલગ પોઈન્ટમાં બ્રેકડાઉન કરીને કઈ રીતે વધુ સરળતાથી સમજી શકીએ, અને પછી એક પેરેગ્રાફ ઉપરથી ક્વેશ્ચન હોય ને એના આન્સર એ પેરેગ્રાફમાંથી આપવાના હોય, એમાં કીવર્ડ ફાઇન્ડ કરવાના હોય. અલગ જ કથા છે. જ્યારે ચેપ્ટર આવશે ત્યારે આપણે જોઈશું. ધેન આફ્ટર સેન્ટેન્સ કરેક્શન. ખોટું સેન્ટેન્સ હોય એને આપણે સાચી રીતે લખવાનું છે. ધેટ ઇઝ સેન્ટેન્સ કરેક્શન. તો આવા કુલ ટોટલ 15 થી 16 ચેપ્ટર્સ હશે ઇંગ્લિશ ગ્રામરમાં. જો અને ટ્રસ્ટ મી, ઇફ યુ લર્ન ધીસ ચેપ્ટર્સ વેરી વેલ, યુ કેન બી ધ માસ્ટર ઓફ ધીસ ઇંગ્લિશ લેંગ્વેજ. કારણ કે હવે જો તમને એવું લાગતું હોય ને કે આ 15-16 ચેપ્ટરની બહાર પણ કંઈક છે, યુ કેન ફ્રીલી આસ્ક મી, યુ કેન ફ્રીલી ગીવ યોર ઓપિનિયન ઇન કોમેન્ટ સેક્શન, રાઈટ? I will add it in this comprehensive course. બટ ડેઈલી 5 વોકેબ્સ, ડેઈલી ઇંગ્લિશની સ્પીકિંગ પ્રેક્ટિસ જેવું આવડે એવું, અને પ્લસ આ ગ્રામરના લેક્ચર્સ, આટલું આવડશે ઇંગ્લિશ આરામથી તમે એટલું તો કવર કરી જ શકશો કે તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં પૂરામાંથી પૂરા માર્ક મેળવી શકો. એન્ડ ટ્રસ્ટ મી, લોકોએ હાઈપ બનાવેલી છે કે ઇંગ્લિશ આમ છે ને તેમ છે. નહીં, ઇંગ્લિશ ઇઝ અ ફન એક્સપિરિયન્સ. ઇંગ્લિશ ઇઝ અ ન્યૂ એક્સપિરિયન્સ, રાઈટ? અને એક એક્સપિરિયન્સ તરીકે લેશો. ઇંગ્લિશ એક ખૂબ જ સરળ વસ્તુ છે શીખવા માટેની. એન્ડ ટ્રસ્ટ મી. ઠીક છે, તો ધીસ ઇઝ એન ઇન્ટ્રોડક્શન લેક્ચર. સો ધેટ્સ ઇટ ફોર ટુડે ગાઈઝ. વિલ મીટ યુ ઇન ધ first lecture of the tense, simple present tense. Okay, and yes, do not forget to subscribe this channel. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આ ચેનલમાં આપણે આ તો એક રેવોલ્યુશન છે. ધીસ ઇઝ અ રેવોલ્યુશન. ઇંગ્લિશ ગ્રામર એક આ ચેનલની ખૂબ એક સારી એવી શરૂઆત છે. આ ચેનલ માત્ર ઇંગ્લિશ ગ્રામર નહીં, પરંતુ રિયલ લાઈફમાં ઉપયોગી થાય એવી ઘણી બધી વસ્તુઓ અને કોર્સિસ આ ચેનલ પર શીખવવામાં આવશે. સો ગાઈઝ, પ્લીઝ સ્ટે કનેક્ટેડ વિથ અચીવર્સ. થેન્ક યુ સો મચ.